ધોરણવાર વિષય ગણિત એમાં ચેપ્ટર નંબર 7 સંકલન ચાલી રહ્યું છે, જેમાં ગયા લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 7.11 ની અંદર 1 થી 10 દાખલા જોઈ લીધા છે અને સાથે પેલા ગુણધર્મો પણ જોયેલા હતા, બરાબર. એ જ ગુણધર્મોનો ઉપયોગ કરીને આજે પણ આગળ આપણે દાખલા જોવાના છે. ચલો તો શરૂ કરીએ સ્વાધ્યાય 7.11 માં દાખલા નંબર 11. ઠીક છે, તમને રકમમાં આપી છે લિમિટ -π/2 થી +π/2 ને sin² x dx. આપણને ટોટલ 8 ગુણધર્મો P0 થી લઈને P7 સુધીના 8 ગુણધર્મો આવડવા જોઈએ. તો દાખલાનું સરળ સ્વરૂપ થઈ જાય અને પછી એને ઉકેલવા સહેલા પડે. ઠીક છે ને, તો ચલો sin² x તમને આપ્યું છે અને અહીંયા લિમિટ -π/2 થી +π/2, એટલે આપણે તમને કીધેલું યાદ હોય તો જો લિમિટ માઇનસથી પ્લસ સરખી હોય, વેલ્યુ તો સરખી છે ને, ખાલી માઇનસ પ્લસનો તફાવત છે, તો આવા ટાઈમે આપણે વિધેય નક્કી કરવાનું થાય યુગ્મ છે કે અયુગ્મ. જો અયુગ્મ હોય તો સીધો જવાબ 0 થઈ જાય અને યુગ્મ હોય તો આ લિમિટને આપણે અડધી કરવાની અને આગળ બે વડે ગુણવાનું. તો એના માટે સૌથી પહેલાં sin² x માટે વિચારવું પડે. ચલો તો લખું છું, જોજો અહીં વિધેય આપણું f(x) બરાબર sin² x. યુગ્મ યુગ્મ ચેક કરવા માટે હંમેશા એક્સની જગ્યાએ -x મૂકવામાં આવે છે, તો એક્સની જગ્યાએ -x મૂકીએ તો f(-x) sin² x ની જગ્યાએ -x. સાઇન તો અયુગ્મ છે, માઇનસ બહાર કાઢે, પણ અહીંયા વર્ગ છે, વર્ગ હોવાથી એ ધન થઈ જાય, બરાબર ને. માઇનસ તો બહાર કાઢે પણ વર્ગ છે, એટલે કે બે વખત આવે -, એટલે શું થઈ જાય, પ્લસ. તો આની જગ્યાએ sin² લખી શકાય અને sin² x ને જ આપણે નામ આપેલું f(x), ડાબી બાજુ f(-x). જો માઇનસ આપવાથી આપણને એના એ જ વિધેય પાછું મળે તો આપણે f(x) ને યુગ્મ વિધેય કહીએ છીએ. તો f(x) એ યુગ્મ વિધેય છે અને યુગ્મ હોય એટલે તમને યાદ આવી જાય ગુણધર્મ શું હતો, તો કે આ લિમિટને અડધી કરવા નાખવાની, -π/2 થી +π/2 જેના અડધા 0 થી π/2 કરવાના, એટલા માટે અહીંયા લિમિટમાં આગળ બે વડે ગુણવાના. લિમિટ અડધી થઈ જાય 0 થી π/2, યુગ્મ હોય તો આપણે આવું કરી શકીએ. ચલો બાજુમાં sin² x એમના એમ. હવે આપણે આગળ વધીએ, હવે આપણે જે ખબર છે આપણને યાદ આવી જાય છે. ચલો આને હું સમીકરણ 1 કહી દઉં અને આને નામ આપી દઉં ધારો કે આઈ કરીને. તો થોડુંક પહેલો જ દાખલો હતો આપણે આ સ્વાધ્યાયનો, યાદ આવે sin² વાળો, એ જ છે. ચલો x ની જગ્યાએ લિમિટનો સરવાળો π/2 અને માઇનસ શું મૂકવાનું, x. x ની જગ્યાએ લિમિટનો સરવાળો -x. બીજી રીત કહી, sin² ની જગ્યાએ 1 cos π/2 લખો, સાદરૂપ આપો, જવાબ લાવી દો, ચાલે. અત્યારે આપણે આ કરી રહ્યા છીએ, ગુણધર્મનો જ ઉપયોગ કરવો છે ને આપણે, તો લચો ગુણધર્મ વાપરી. sin² x ની જગ્યાએ શું મૂકી દીધા અમે, π/2 - x, પણ π/2 એ તો વિધેય બદલાય છે, તો sin² નું તો પછી cos જ થઈ જવાનું, તો આ 2m ના m, 0 થી π/2 અને sin² નું શું થઈ ગયું, cos² x dx. આને કહી દઈશું સમીકરણ નંબર 2, ડાબી બાજુ તો આવીએ જ છું, તમને ખબર પડી ગઈ ને શું કરવાનું, સમીકરણ 1 વત્તા સમીકરણ 2. ચલો સમીકરણ 1 વત્તા 2 કરતા, 1 વત્તા 2 કરવામાં આવશે ત્યારે ડાબી બાજુ આઈ સરવાળો થઈને કેટલા થઈ ગયા, 2i. જમણી બાજુ જોવામાં આવે, જો 2 ટાઈમ 0 થી π/2, અહીંયા પણ એ જ છે, તો મેં કોમન કાઢ્યા એવું આપણે કહી શકીએ, 2 ટાઈમ 0 થી π/2. હવે સમીકરણ 1 ના sin² અને આના વચ્ચે cos² વચ્ચે સરવાળો, તો sin² x પ્લસ cos² x, નિત્યસમ થઈ ગયું. નિત્યસમ એટલે જવાબ 1 આપશે અને આ સામસામે બે ઉડી ગયા. અહીંયા 0 થી π/2, અહીંયા શું મળી જાય છે, 1 dx. 1નું સંકલન તમને આવડે જ છે, x લિમિટ 0 થી π/2, અપર માઇનસ લોઅર કરીએ એટલે π/2 - 0, તો જવાબ આવી જાય છે π/2. આ થઈ ગયો આપણો જવાબ, i = π/2. ખ્યાલ આવી જાય, બહુ સહેલો દાખલો છે. તો અહીંયા યુગ્મ અયુગ્મની એક નવી વસ્તુ આપણને દાખલામાં જોવા મળી. ક્યારે કરવાની, જ્યારે લિમિટ માઇનસથી પ્લસ વેલ્યુ સેમ હોય ત્યારે યુગ્મ અયુગ્મ આપણે ચેક કરવું પડે. ચલો આગળ વધીએ, આ દાખલા નંબર 11 હતો, હવે દાખલા નંબર 12 તરફ જઈ રહ્યા છીએ આપણે, બરાબર. 12 એક સારો દાખલો છે, એટલે એને ખાલી હું IMP લખું છું, સારો છે, બહુ ભારે નથી પણ સારો છે. ચલો શરૂઆતમાં આપેલી રકમને આપણે નામ આપી દઈએ i. ધારો કે i = 0 થી π x/1 sin x dx, સમીકરણ નંબર 1. હવે શું કરશું આપણે, તો આપણે હવે x ની જગ્યાએ સૌથી વધારે ઉપયોગમાં આવનારી ગુણધર્મ લિમિટનો સરવાળો -x, એટલે કે π - x. ચલો ત્યારે ડાબી બાજુ તો આઈ જ છે, 0 થી π x ની જગ્યાએ π - x
અને છેદમાં વન પ્લસ સાઈન એક્સની જગ્યાએ ફરીવાર પાઈ માઇનસ એક્સ ડીએક્સ. આવડી જાય ને? ચલો સાઈન પાઈ માઇનસ એક્સ, પાઈ એ વિધે ના બદલાય, પાઈ માઇનસ બીજું ચરણ, બીજા ચરણમાં સાઈન ધન છે તો વન પ્લસ સાઈન એક્સ જ આવશે. ચલો આપણે લખી નાખીએ, આગળ ઝીરોથી પાઈ એમના એમ, ઉપરના પાઈ માઇનસ એક્સ અને છેદમાં તો વન પ્લસ સાઈન પાઈ માઇનસ એક્સ, એટલે શું થાય છે? સાઈન એક્સ જ થાય છે. તો મેં લખી નાખ્યું. હવે આપણે છેદ છૂટા આપવાના, જોતા રહેજો. ડાબી બાજુ તો આઈ જ છે, આઈ બરાબર ઝીરોથી પાઈ. જો છેદ છૂટા આપીએ એમાં પાઈના છેદમાં વન પ્લસ સાઈન એક્સ આવે, પાઈ અચળ હોવાથી મેં બહાર કાઢી લીધા, એટલે વન અપોન વન પ્લસ સાઈન એક્સ થઈ ગયા, એની સાથે ડીએક્સ, પછી વચ્ચેના માઇનસ, ઝીરોથી પાઈ એક્સ અપોન વન પ્લસ સાઈન એક્સ અને ડીએક્સ. ખ્યાલ આવી ગયો? ચલો આને કહી દઈએ સમીકરણ નંબર બે. શું કરવાનું તમને ખબર છે? જો સમીકરણ એકમાં આ ભાગ છે એ પ્લસમાં છે અને અહીંયા આ જ ભાગ સેમ ટુ સેમ છે પણ માઇનસમાં છે, સરવાળો કરી લે, પ્લસ માઇનસવાળું ઉડી જાય ને. તો ચલો સમીકરણ એક વત્તા બે, સમીકરણ એક પ્લસ બે કરતાં આઈ વત્તા આઈ તમને દેખાય છે ટુ આઈ, ડાબી બાજુ આઈ, ડાબી બાજુ આઈ, આઈ વત્તા આઈ ટુ આઈ, જમણી બાજુમાં આ ધન છે અને આ ઋણ છે, સરખું જ છે, ઉડી જાય તો આ બંને ગયા, કેન્સલ થઈ ગયા, તો આટલો જ ભાગ વધે છે. પાઈ ઝીરોથી પાઈ વન અપોન વન પ્લસ સાઈન એક્સ સાથે ડીએ. ખ્યાલ આવી ગયો? આ બંનેનો સરવાળો થતો હતો પણ આ ભાગ અને આ ભાગ પ્લસ માઇનસ ઉડી ગયા સરવાળામાં, તો આટલો જ ભાગ વધેલો છે. આપણે આઈ શોધવા છે, બેને નીચે ઉતારી દઈએ અને આપણને યાદ આવી જાય જરા, અહીંયા કરણી લેતા તો આપણે યાદ આવે તો છેદમાં વન પ્લસ સાઈન આવે, વન માઇનસ સાઈન આવે, વન પ્લસ કોસ આવે, વન માઇનસ કોસ આવે, તો કરણી લેવાની, તો વન માઇનસ સાઈન એક્સ વડે ઉપર નીચે આપણે ગુણ્યા છે. ચલો હવે થોડાક વધી આગળ, તો તમે જોઈ શકો ડાબી બાજુ આઈ જ છે, જમણી બાજુ પાઈ બાય ટુ સંકલન ઝીરોથી પાઈ એક ગુણ્યા વન માઇનસ, એટલે તો એના જ આવે વન માઇનસ સાઈન એક્સ, અને છેદમાં સૂત્ર દેખાતું હશે, એકવાર પ્લસ એકવાર માઇનસ, એ સ્ક્વેર માઇનસ મી સ્ક્વેર, એકનો વર્ગ એક, સાઈનનો વર્ગ સાઈન સ્ક્વેર, એક માઇનસ સાઈન સ્ક્વેર એક્સ. ચલો લખી નાખીએ વન માઇનસ સાઈન સ્ક્વેર એક્સ, વન માઇનસ સાઈન સ્ક્વેર એટલે આપણે શું લખવાના? કોસ સ્ક્વેર એક્સ. તો પાઈ બાય ટુ ઝીરોથી પાઈ વન માઇનસ સાઈન એક્સના છેદમાં કોસ સ્ક્વેર એક્સ ડીએક્સ. હવે છેદ છૂટા આપવાનો નિયમ છે આપણે, તો છેદના કોસ સ્ક્વેર બંને સાથે જશે. તો આગળના પાઈ બાય ટુ એમના એમ, ઝીરોથી પાઈ એકના છેદમાં કોસ સ્ક્વેર એટલે સેક્સ સ્ક્વેર એક્સ આવી જાય, માઇનસ જોજો ડાયરેક્ટ લખીએ છીએ, સાઈન એક્સના છેદમાં કોસ સ્ક્વેર, એક કોસ છૂટા પડે તો સાઈનના છેદમાં કોસ એટલે ટેન, અને એક કોસ વન અપોન કોસ એટલે સેક, એટલે કે સેક એક્સ ઇન્ટુ ટેન એક્સ અને પાછળ ડીએક્સ. મને તો બંનેનું સંકલન આવડે જ છે, તો પાઈ બાય ટુ સેક્સ સ્ક્વેર એક્સનું સંકલન આપણે ટેન એક્સ લખીએ છીએ અને સેક એક્સ ઇન્ટુ ટેન એક્સનું સંકલન આપણે સેક એક્સ લખીએ છીએ. લિમિટ ઝીરોથી પાઈ છે. ચલો લિમિટ મૂકતા આવડવી જોઈએ, અપર માઇનસ લોઅર ડાયરેક્ટ કિંમત મૂકશું, ટેન એક્સની જગ્યાએ પાઈ, ટેન પાઈનો જવાબ શું થઈ જશે? સાઈન પાઈ છેદમાં કોસ પાઈ, સાઈન પાઈ એટલે ઝીરો એટલે બધું ઝીરો, માઇનસ સેક પાઈનો જવાબ માઇનસ વન, માઇનસ લોઅર લિમિટ ટેન ઝીરો એટલે ઝીરો, માઇનસ સેક ઝીરો એટલે વન. ડાયરેક્ટ મેં કિંમતો મૂકેલી છે, આગળના પાઈ બાય ટુની અંદર વધવાના, માઇનસ માઇનસ પ્લસ વન અને માઇનસ માઇનસ પ્લસ વન, એક ને એક બે થઈ ગયા, પાઈ બાય ટુની સાથે બે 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 ઉડી જાય એટલે જવાબ મળે છે પાઈ, કોના બરાબર ચાલે છે? આ આઈ બરાબર, આઈ એટલે આપણી રકમ છે, એટલે આપણો જવાબ થઈ જાય છે એ પાઈ. ખ્યાલ આવી જાય બરાબર ને? તો દાખલો ગણતરી પ્રમાણે આમ તો કંઈ ભારે છે નહીં, સહેલો જ છે, તો જરા ધ્યાન રાખવાનું કઈ જગ્યાએ આપણે શું કરી રહ્યા છીએ, ઠીક છે ને? તો ફટાફટ વિડીયો પોઝ કરી લખી નાખો, એટલે આપણે આગળનો દાખલો જોઈએ, દાખલા નંબર તેર. ચલો તમે વિડીયો પોઝ કરીને લખી નાખ્યો હશે, આપણે આગળ વધીએ. દાખલા નંબર તેર, આ અગિયાર અને બાર હતો એવો જ એક તેર નંબરનો દાખલો છે, અગિયાર નંબરનો જે આપણે હમણાં ગણ્યો યુગ્મ અને અયુગ્મવાળો, એના જેવો જ તમે દાખલા નંબર તેરને કહી શકો. ચલો બરાબર જોતા રહેજો. ત્યારે દાખલા નંબર તેરની વાત કરીએ આપણે, નંબર તેરમાં આપણને રકમમાં આપવામાં આવ્યું છે માઇનસ પાઈ બાય ટુથી પ્લસ પાઈ બાય ટુ, જો માઇનસ પાઈ બાય ટુથી પ્લસ પાઈ બાય ટુ સાઈનની ઉપર સાત એક્સ ડીએક્સ. ફરી એકવાર લિમિટ જુઓ કેવી છે, માઇનસથી પ્લસ, યુગ્મ યુગ્મ ચેક કરી લેવાનું બરાબર ને? આવી લિમિટ આવે તો યુગ્મ યુગ્મ ચેક કરવાનું, આ આપણું વિધેય છે. અહીં એફ ઓફ એક્સ બરાબર સાઈનની કેટલી ઘાત? સાત ઘાત. યુગ્મ યુગ્મ ચેક કરવા માટે એક્સની જગ્યાએ માઇનસ એક્સ મૂકવામાં આવશે, એક્સની જગ્યાએ માઇનસ એક્સ, સાઈનની સાત, એક્સની જગ્યાએ માઇનસ એક્સ,
साइन अयुग्म विधेय माइनस ने बार काटे अने घात जो केवी छे सात आपण अयुग्म तो टूंक में ए माइनस बार ज आवशे घात युग्म होय तो माइनस खाई जाए। चलो तमे जोई शको आगळ माइनस ने साइन नी सात ने तो आपणे नाम आपेलू एफ ऑफ एक्स तो एफ ऑफ माइनस एक्स बराबर माइनस एफ एक्स मळे छे तेथी एफ ऑफ एक्स ए अयुग्म विधेय छे। अने तमने मैं गुणधर्म लखावेलू जो आवी लिमिट होय अने विधेय चेक करवामां आवे ने जो अयुग्म होय तो जवाब शून्य थई जाए माटे जवाब डायरेक्टली शून्य लखी शको माइनस पाई बाय टू थी प्लस पाई बाय टू साइन नी सात घात एक्स डीएक्स बराबर शून्य एटले आ रीते आपणे लखी शकाय। बीजी रीत करवी होय तो तमे एक्स नी जग्याए लिमिटनो सरवाळो माइनस एक्स मूकजो मळी जशे आज रीते तमने दाखलानो जवाब मळी जशे। तो वात करी दाखला नंबर 13 चलो आगळ वधीए दाखला नंबर 14 ध्यान राखजो दाखला नंबर 14 नी अंदर तो नंबर 14 तमने कहेवा मांगे छे लिमिट 0 थी 2 पाई कॉसनी 5 घात एक्स डीएक्स आमा साइन नी 7 हती आमा कॉसनी 5 छे। बीजो एक गुणधर्म याद करी लो बराबर ने तो अहींया आपणने विधेय तरीके 0 थी 2 पाई आप्युं छे लिमिट अने विधेय तरीके कॉसनी 5 तो जो हूँ लखू छू अहीं एफ ऑफ एक्स बराबर कॉसनी केटली घात छे 5 घात एक्स देखाय छे। हवे एक गुणधर्म हतो बराबर कहो तो याद हशे तमने तो आवुं कंईक हतुं याद होय तो तमने 0 थी 2a एफ ऑफ एक्स डीएक्स इज इक्वल टू आपणे 2 टाइम 0 थी लखी शकीए एफ ऑफ एक्स डीएक्स क्यारे लखी शकाय शरत हती के एफ ऑफ 2a माइनस एक्सनो जवाब एफ ऑफ एक्स जेटलो थाय त्यारे तो आ गुणधर्म ज अहींया तमे वापरवाना छो। केवी रीते जुओ तो एफ ऑफ 2a माइनस एक्स बराबर एफ एक्स 2a माइनस एक्स एटले लिमिटनो सरवाळो माइनस एक्स तो अँ लिमिट सरवाळो एटले 2 पाई माइनस एक्स थवाना तो हूँ आ शोधी बताईश तमने 2 पाई माइनस एक्स तो आनाथी थाईश कॉसनी 5 एक्सनी जगह 2 पाई माइनस एक्स 2 पाई एटले आपणने खबर छे बराबर एकम वर्तुळमां 2 पाई अहींया आवे 2 पाई माइनस एटले चौथुं चरण चौथा चरणमां कॉस धन छे बराबर ने अने 2 पाई माइनस चौथुं चरण चौथा चरणमां कॉस धन 2 पाई होवाथी विधेय बदलाय नहीं એટલે તમને કોસની 5 પાછી મળે અને કોસની 5 ને તો આપણે એફ ઓફ એક્સ કહીએ છીએ તો એફ ઓફ 2 પાઈ માઇનસ એક્સ બરાબર જો મને એફ ઓફ એક્સ મળતું હોય મળે છે ને મળે છે આ શરત પ્રમાણે તો તમે આની જગ્યાએ લખી શકો 2 ટાઈમ 0 થી એ 0 થી જે 2a હતા એ 0 થી એ મતલબ કે અડધા થઈ જાય છે તો 0 થી લઈને 2 પાઈ એના અડધા એટલે 0 થી પાઈ તો આપણે 0 થી 2 પાઈના અડધા કરી લેવાના અને આગળ 2 વડે ગુણવાનું તો તેથી 2 વડે ગુણ્યા આની જેમ લિમિટ અડધી કરી લીધી 0 થી પ્લસ પાઈ તો આ કારણ તમે બાજુમાં લખતા રહેજો બરાબર કારણ અહીંયા લખી નાખવાનું 2 ટાઈમ 0 થી પાઈ 2 ટાઈમ અડધી લિમિટ 0 થી પાઈ વિધેય તો એ જ કોસની કેટલી ઘાત 5x dx ધારો કે ચલો આ જે શું છે આપણા માટે આઈ ધારો કે આઈ સમીકરણ નંબર 1 ખ્યાલ આવી ગયો છે। ચલો હવે ફરી એકવાર એ જ ગુણધર્મ એક્સની જગ્યાએ લિમિટનો સરવાળો માઇનસ એક્સ એટલે કે પાઈ માઇનસ એક્સ મૂકવામાં આવશે આગળ 2 0 થી પાઈ કોસની 5 પાઈ માઇનસ એક્સ સાથે ડીએ પાઈ એટલે વિધેય ના બદલાય પણ પાઈ માઇનસ છે પાઈ અહીંયા હોય માઇનસ કરો એટલે બીજું ચરણ બીજા ચરણમાં કોસ ઋણ અને સાથે ઘાત અયુગ્મ છે એટલે ઋણની અયુગ્મ ઘાત પણ ઋણ જ મળે એટલે આની આગળ એક માઇનસ આવી જશે તો જો આ રીતે 0 થી પાઈ અહીંયા માઇનસ લાગી જશે અને કોસ રેસ ટુ 5x થઈ જશે ખ્યાલ આવી ગયો બરાબર પણ આ માઇનસને મેં તો બહાર કાઢી લીધા 2 ટાઈમ 0 થી પાઈ કોસની 5x dx આ કોના બરાબર ચાલી રહ્યું છે આગળ પણ તમે જોશો સમીકરણ 1માં આ પણ એ જ હતું ને 2 ટાઈમ 0 થી પાઈ કોસની 5x dx આ પણ એ જ છે 2 ટાઈમ 0 થી 5 કોસની ચલો સમીકરણ નંબર 2 બંને સરખા જ છે પ્લસ માઇનસ છે બેનો સરવાળો કરી લો એટલે 0 થઈ જાય તો ચલો સમીકરણ 1 વત્તા 2 કરતા સમીકરણ 1 વત્તા 2 તો તમે ડાબી બાજુ આઈ વત્તા આઈ 2y કરશો અને જમણી બાજુ આ જે દેખાય છે એવું ને એવું જ અહીંયા છે પણ માઇનસ સાથે જ એટલે આ 5 હોય તો આ માઇનસ 5 એના જેવું એમ તો સરખું પ્લસ માઇનસમાં છે સરવાળો કરો એટલે જવાબ 0 એટલા માટે આઈ બરાબર શું થઈ જાય છે જવાબ 0 હલાવી જાય છે અને આઈ એટલે જ આપણે આ ધારિત હોય ક્યાંથી બનાવ્યા હતા ઉપરથી બનાવ્યા હતા મતલબ આ જ આપણી રકમ આઈ બરાબર હતી જેનો જવાબ શું મળે છે આપણને 0 ચલાવી જાય છે। ચલો તો ફટાફટ વિડીયો પોઝ કરો અને લખી નાખો એટલે આના જેવો જ દાખલો દાખલા નંબર 15 આપણે જોઈ લઈએ। ચલો વિડીયો પોઝ કરીને તમે લખી નાખ્યો છે આગળ વધીએ આપણે દાખલા નંબર 15 તરફ બહુ નાનકડો એવો જ દાખલો છે બરાબર અને બહુ સહેલો પણ છે આમ છતાં ગણાવી દઈએ તમને નંબર 15 રકમમાં જે પણ આપ્યું છે હું નામ આપી દઉં છું ધારો કે આઈ બરાબર
जीरो थी पाई बाय टू साइन एक्स माइनस कॉस एक्स छेद में वन प्लस साइन एक्स इंटू कॉस एक्स डी। समीकरण नंबर एक बराबर, रकम ने मैं आई नाम आप समीकरण एक आप दीद। हवे अपने जो सौथी वधारे गुणधर्म उपयोगी है एक्स की जगह लिमिट नो सरवाळो पाई बाय टू माइ प्लस जीरो एटले पाई बाय टू माइनस एक्स मुकवामां आवशे। चलो मूकी दईए जरा, तो डाबी बाजू तो आई है जीरो थी पाई बाय टू है। चलो साइन एक्स की जगह पाई बाय टू माइनस एक्स मूकी दीधा, माइनस कॉस एक्स की जगह पाई बाय टू माइनस एक्स मूकी दीधा, छेद में वन प्लस साइन एक्स की जगह पाई बाय टू माइनस एक्स मूकी दीधा, इंटू कॉस एक्स की जगह पाई बाय टू माइनस एक्स मूकी दीधा। पाई बाय टू ए विधेय बदलाय, साइन हो तो कॉस थी जाए, कॉस हो तो साइन थी जाए। अने पहलू चरण है, पहला चरण में बधुं धन ज आवशे। तो आ पर डे जीरो थी पाई बाय टू साइन थी गयु कॉस एक्स, कॉस थी गयु साइन एक्स छेद में वन प्लस साइन थी गयु कॉस एक्स, कॉस थी गयु साइन एक्स डी एक्स। समीकरण नंबर बे। चलो भाई समीकरण एक वत्ता बे करी राखी, समीकरण एक वत्ता बे, समीकरण एक वत्ता बे। डाबी बाजू आई वत्ता आई एटले टू आई, अने जमणी बाजू जीरो थी पाई बाय टू जीरो थी पाई बाय टू एक ज वार लखशू, बने नो छेद जो सो लसा लईए तो आ जावे वन प्लस साइन कॉस के वन प्लस कॉस साइन सरखूज है, तो एक ज वार लखवामां आवशे वन प्लस साइन एक्स इंटू कॉस एक्स। अने अंश में जे छे एनो सरवाळो, जो अंश में अहींया साइन माइनस कॉस अने अहींया कॉस माइनस साइन सरवाळो करूँ छूँ, साइन माइनस कॉस पहलू समीकरण प्लस बीजू समीकरण कॉस एक्स माइनस साइन एक्स अने साथे पेला डी एक्स। हवे तमे शू कहशो, बधुं उड़ी गयो। तो जो माइनस साइन एक्स प्लस साइन एक्स तो माइनस कॉस एक्स प्लस कॉस एक्स उड़ी गया, तो टू आई बराबर संकलन में जीरो जीरो माटे बधुं जीरो ज थाय, एटले आई बराबर पण शू मळे छे आपणने जीरो। ख्याल आवी जाय छे बराबर ने? तो दाखला तो सहला जे छे, तो आ वात करी तमने दाखला नंबर अगियार थी लईने पंदर सुधी। चलो हवे आगळनो दाखलो, दाखला नंबर सोळ, जे आ स्वाध्यायनो सौथी अगत्યનો दाखलो, चार માર્ક્સમાં પૂછાઈ શકે બરાબર। જરા ધ્યાન આપજો, રકમ છે 0 થી પાઈ log 1 પ્લસ cos x d બરાબર। ચલો તો શરૂઆત કરીશું આપણે, એને નામ આપીને નામ આપી દઈએ। ચલો સૌથી પહેલા i, ધારો કે i બરાબર 0 થી પાઈ બરાબર, ધ્યાન રાખજો મોટા ભાગના બધા ગુણધર્મો આપણે આમાં વાપરવાના છે, log 1 પ્લસ cos x dx। સમીકરણ નંબર पहलो गुणधर्म एट्ले कि सौथी वधारे उपयोग में आवनारू एक्स की जगह लिमिट नो सरवाळो एट्ले कि पाई माइनस एक्स मुकवामां आवशे। चलो ज्यां तमने एक्स देखाय ने त्यां पाई माइनस एक्स आपणे मूकी दईए। तो जीरो थी पाई छे लॉग वन प्लस कॉस एक्स की जगह पाई माइनस एक्स आपणे मूकी दीधा साथे डीएक्स। ख्याल आवी गयो आटलो? तो चलो एनाथी आगळ वधीए, कॉस पाई माइनस एक्स तमने खबर हशे आ डाबी बाजू तो आई ज छे, जीरो थी पाई लॉग कॉस पाई माइनस एक्स, पाई माइनस बीजू चरण बीजा चरण में कॉस ऋण, एट पाई ए विधे बदलाशे नहीं पर कॉस जवाब ऋण आपसे, तो वन माइनस शू थी गयो आ कॉस एक्स, तो वन माइनस शू आपे आपने कॉस एक्स साथ डी एक्स। समीकरण नंबर बे। चलो हवे शू करशू, समीकरण एक वत्ता बे जोता रहेजो, बहु सारो दाखलो छे। समीकरण एक वत्ता बे करता डाबी बाजू में आई जमणी बाजू अहीं पण आई, एटले आई वत्ता आई केटला थई जशे टू आई, लिमिट जीरो थी पाई बंनेनी सरखी ज छे, आ लॉग वन प्लस कॉस एक्स आ लॉग वन माइनस कॉस एक्स नो सरवाळो, लॉग वन प्लस कॉस एक्स अने लॉग वन माइनस कॉस एक्स बंनेनो कर्यो सरवाळो साथे डी एक्स। बे लॉगनो सरवाळो एटले आपणे लॉगना गुणधर्मो जाणीए छीए, एक ज लॉगनो गुणाकार थई जाय, तो आ टू आई बराबर चालतुं आवे छे जीरो थी पाई आगळ एमना एम, अने लॉग गुणाकार करशुं कोनो कोनो वन प्लस कॉस एक्स अने अहींया थी वन माइनस कॉस एक्स, तो आ तो सूत्र बनी जैसे एक वार प्लस ने एक वार माइनस एट ए स्क्वेर माइनस बी स्क्वेर वन माइनस कॉस स्क्वेर जेने आपणे साइन स्क्वेर थी ओळखीए छीए। तो टू आई बराबर जीरो थी पाई लॉग आने वन माइनस कॉस स्क्वेर लखाए जेने थोड़ूक शॉर्ट में लखी दऊँ हूँ साइन स्क्वेर एक्स डी एक्स। ख्याल आवी गयो हशे, साइन स्क्वेर स्क्वेर छे एटले आनो जवाब धन होय एटले मानक ना करो तो चाल। હવે આપણને ખબર છે કે ઘાત હંમેશા લોગમાં આગળ આવે, તો અહીંયાથી આપણે બેને આગળ લઈ લીધા, તો ટુ આઈ બરાબર બે આગળ આવી ગયા સીધા જીરોથી પાય લોગ સાઇન એક્સ ડી એક્સ, આ ઘાત બે આગળ આવી ગઈ છે લોગની, મેં બહાર કાઢેલા બે બે ઉડી જાય છે ને,
तो पछी i बराबर 0 थी पाई log sin x dx आपने मळ्यु। आने खास ध्यान में लेजो, आ थई गयु आपणा माटे समीकरण 1 2 पछी 3, आनो वच्चे क्यांक आपणे उपयोग करशु, ध्यान में राखजो। बराबर छे, हवे थोड़ा आगळ वधीए। हवे आपणे जे गुणधर्म खबर छे बीजो, एनो आप उपयोग करिए के 0 थी पाई छे, आ आपणा माटे विधेय थई गयु f(x)। चलो तो हूँ लखू छु, जोजो अहीं f(x) बराबर log ऑफ साइन एक्स, कयो गुणधर्म हमणा आगला दाखला में वापरे तो ए आपणे शुं मूकवानुं x नी जग्याए लिमिटनो सरवाळो माइनस एक्स एटले के पाई वत्ता 0 माइनस एक्स एटले के पाई माइनस एक्स। चलो शुं थई जशे, log साइन पाई माइनस एक्स, पाई माइनस बीजू चरण साइन तो धन ज छे, तो log साइन एक्स ज आपणने पाछू मळे, तो आनी जग्याए तो f(x) लखी शकाय। तो f ऑफ पाई माइनस एक्स होय अने एनी जग्याए जो f(x) लखातुं होय, बराबर ने, हमणा एक गुणधर्म हतो, तो आ लिमिट ने तमे एटले के हूँ आ रीते लखवा जई रह्यो छुं, i बराबर आ लिमिट ने अर्धी करी नाखो ने आगळ बे गुणी नाखो, तो बे वडे गुणी नाख्या ने लिमिट अर्धी, 0 थी जे पाई हता अर्धा एटले 0 थी पाई बाय 2 थई जाय, 0 थी पाई बाय 2 अने बाजू में log sin x dx, log sin x dx। चलो ख्याल आवी गयो आटलो, तो बराबर ने, तो हजी तो दाखलो अर्धो पण नथी थयो, धीरे धीरे जवानुं समजवानुं छे के अहींया विधेयमां पाई माइनस एक्स मूकवामां आवे छे, तो पाछो विधेय मळी जाय छे, तो तमे लिमिट ने अर्धी करी शको अने बे वडे गुणी शको, आ एनो गुणधर्म वापर्यो। चलो हवे जी आगळ वधीए, अने समीकरण नंबर 1 2 3 पछी मैं आपी दीधुं नंबर 4, धीरे धीरे आगळ जवानुं छे। चलो हवे एक्सनी जग्याए लिमिटनो सरवाळो पाई बाय 2 माइनस एक्स मूकवामां आवशे, तो आपणने आई बराबर जोता रहेजो 2 टाइम 0 થી पाई बाय 2। हवे एक स्टेप डायरेक्ट लखू छू, साइन में एक्सनी जग्याए पाई बाय 2 माइनस एक्स आवे एटले विधेय बदलाई जाए, साइन एक्सनुं विधेय बदलाईने शुं थई जशे, कॉस एक्स dx, cos x dx। चलो आने कही दीधुं समीकरण 4 पछी 5, समीकरण 4 वत्ता 5 करशुं हवे, बराबर, बहु सारो एवो दाखलो छे, ध्यान ध्यान राखजो, अर्धो थयो हवे, तो समीकरण 4 वत्ता 5 तमे जोई शको i वत्ता i अहींया पण 2i थई रह्या छे, तो मैं लखी नाख्या आना पण i भेगा करी 2i, लिमिट बंनेनी सरखी आ 2 टाइम्स होवाथी 12 ज राखेला छे, 0 થી पाई बाय 2 बंनेमां आ बे सरखा हता एटले 12 आया, आ बेनो सरवाळो log sin x वत्ता log cos x, log sin x प्लस log cos x अने ब्रेकेट कम्प्लीट करीने dx, फरीवार बे log नो सरवाळो, एक log नो गुणाकार, सामसामे बे उड़ाड़ी दीधा मैं, तो i बराबर 0 થી पाई बाय 2 log गुणाकार कोनो कोनो आवशे, sin x इंटू cos x dx। हवे अहींया जो जो खास समझो, साइन एक्स कॉस एक्स छे, साइन 2 थीटानुं मारे सूत्र बनाववुं होय तो मारे अहीं बे वडे गुणवा पड़े, तो हूँ एज करवानो छुं आगळ, 0 થી पाई बाय 2 जोजो समझजो, लॉग बे वडे मैं गुण्या तो 2 साइन एक्स कॉस एक्सना अने बे वडे मैं भागी नाख्या, ख्याल आवी गयो हशे तमने, बराबर छे, ऊपर साइन 2x सूत्र बनी गयो, तो आपणे लखता जईए डाबी बाजू तो आई ज छे, 0 થી पाई बाय 2 लॉग ऊपरवाळुं सूत्र थयुं साइन 2x છેદમાં તમને દેખાય 2, હવે ફરીવાર લોગમાં ભાગાકાર આવે છે તો લોગની શું થઈ જાય, બાદબાકી, બરાબર, તો ધ્યાન રાખજો જી, તો લોગ ઓફ સાઇન 2x માઇનસ લોગ 2 અને સાથે આવી જશે dA, ખ્યાલ આવી ગયો હશે આટલું, તો ચલો સંકલન બંનેને અલગ અલગ આપણે આપી દઈએ, બરાબર, તો તમારે આ બાજુનો ભાગ લખવાનો બાકી હોય તો જરા લખી લો એટલે હું બોર્ડ સાફ કરી દઉં। चलो तमे आ बाजू भाग लखी दीधो हे, हूँ बोर्ड भूसी लू छू, बराबर। चलो आगळ वधीए त्यारे अहींयाथी हूँ अहींया लखवा जई रह्यो छुं, हवे आने हूँ जवा दऊं छू, रकम रहेशे आ जवा दऊं छू। चलो हवे जरूर पड़वानी छे ए भागने हूँ नीचे राखी मूकू छूँ अत्यारे, बराबर, 0 થી पाई समीकरण नंबर 3 हतुं ए। चलो हवे आनी अंदर संकलन अलग अलग आपवामां आवशे, जोता रहेजो, आपणी रकम छे 0 થી पाई बाय 2 पहला तो डाबी बाजू तो आई ज चालता आवे छे, आई ज छे अहींया पण 0 થી पाई बाय 2 जो समझो log साइन 2x छे, log साइन 2x साथे dx अने पाछळ माइनस 0 થી पाई बाय 2 log 2, log 2 अचळ एटले 12, तो माइनस log 2 12, 0 થી पाई बाय 2 अने कई वधशे नहीं एटले शुं लखी नाख्या मैं 1dx, ख्याल आवी गयो हशे ने। चलो हवे आवो ज दाखलो एक उदाहरण में पण छे, बराबर छे, त्यां ध्यान राखीने पछी तमारे गणवो पड़शे। चलो हवे आ वस्तुनुं मारे सादरूप आपवुं पड़े, कारण के 1 नुं संकलन तो मने आवडी गयुं छे, खाली आनु सादरूप मारे आपवानुं छे, एमां log sin 2x छे, तो हूँ आ 2x बराबर धारी लउं, 2x बराबर मानी लो मैं धारी लीधा,
धार्या पछी विकलन टू एक्स नू डीएक्स टी नू डीटी तो डीएक्स बराबर शू मळे छे आपणने डीटी बाय टू आटलो तो ख्याल आवी जाय आपणने। चलो हवे आगळ वधीए थोड़ा तो जीरो थी पाई बाय टू लिमिट हती ए बदलाशे बदलाशे ने तो चलो जीरो थी पाई बाय टू माटे एक्स बराबर जीरो हता अने एक्स बराबर पाई बाय टू हता आ बंने ने आपणे टी बराबर टू एक्स में मूकवाना छे तो तमने टी बराबर शू मळे छे जुओ एक्स की जगह जीरो मूकिए जीरो गुणिया बे एटले जीरो एक्स की जगह हूँ अहीं पाई बाय टू मूकूँ तो टू टू उड़ी जाए के मे पाई मे तो आ लिमिट ने हूँ ऊपर मूकी रो छूँ डाबी बाजू तो आई है जमणी बाजू जीरो थी पाई बाय टू जी हता ये जीरो थी पाई थी गया लॉग साइन टू एक्स लॉग खरा साइन खरा टू एक्स की जगह टी थी गया अने डीएक्स की जगह डीटी बाय टू थी गया पाछवाड़ू एम ना एम लॉग टू वन नु संकलन आपी दीए चलो एक्स लिमिट जीरो थी पाई बाय टू जरा जोजो अने समझो आ छेद में बे बार आ जाए तो हूँ बार बे काढ़ी लऊँ छू आ रीते वन बाय टू हवे वधे जीरो थी पाई लॉग साइन टी डीटी अने माइनस आ एमना एम छे बधुं लॉग टू अपर माइनस लोअर करिए एटले पाई बाय टू माइनस जीरो हवे तमे ध्यान थी सांभळजो अने समझजो पहेलो ज गुणधर्म तमने याद होय पी जीरो करीने बराबर हूँ तमने खाली अहींया बताई रह्यो छूं पी जीरो गुणधर्म पी जीरो में आपणे शुं लखेलुं याद होय तो ए थी बी एफ ऑफ एक्स डी एक्स इज इक्वल टू ए थी बी एफ ऑफ टी डी टी रकम तमारी एक्सना स्वरूप में हो टीना स्वरूप में हो विधे तमारू एना एज हो साइन एक्स हो तो अँ साइन टी हो कॉस एक्स हो तो कॉस टी हो लिमिट जो सरखी हो तो बने जवाब सरखा ज मे तो तमे समीकरण त्रण ने जो शू कहे जीरो थी पाई लॉग साइन एक्स डी एक्स अने आनी अंदर तमे आने जोशो जीरो थी पाई लॉग साइन टी डी टी तो आ समीकरण त्रण ज कहवाय तमने शू कीधु अहीं एफ एक्स अने अहीं एफ टी तो अहीं जे एक्स स्वरूप में है एना एज बैठू टीना स्वरूप में है तो आ जवाब शोधीए कि आवाब शोधीए सरखो ज मे हवे आ जवाब तो आपने खबर है समीकरण त्रण में आ जवाब एटले डाबी बाजू आई तो हूँ समीकरण त्रण अहीं उपयोग करीश आ वन बाय टू ने हूँ अहीं लखी दईश आई माइनस लॉग टू बाजू में वधशे पाई बाय टू कहीं थी लाया लखशू समीकरण त्रण पर बराबर ने अने गुणधर्म पी जीरो गुणधर्म पी जीरो ख्याल आ जाए आटलो तो एना माटे समीकरण त्रण ने अपने अगत्यनु नंबर आपेलो छे नंबर थ्री नाव हवे डाबी बाजू तो आई हता ज आपणी जोड़े आ वन बाय टू आई एटले के आई बाय टू आ बाजू जशे तो आई माइनस आई बाय टू बराबर माइनस लॉग टू पाई बाय टू अथवा तो पाई बाय टू लॉग टू चलो तो हवे आने जवा दीए हवे तमे जोई शको छो अहींया आई माइनस आई बाय टू एटले शू कहीए आपणे आई बाय टू कहीए इज इक्वल टू माइनस पाई बाय टू लॉग टू साम सामे बे उड़ी जाए छे तो अहींयाथी आपणे आई एटले के आपणी रकम जे हती एने आई नाम आपेलू एना बराबर माइनस पाई लॉग टू जवाब मळी जाय। बीजा शब्दों में लखवू होय जरूरी नथी बीजा शब्दों में लखवू होय तो आ पाई क्यां जशे घात में जशे सॉरी कि माइनस जे छे ने घात में जशे तो पाई रहेशे लॉग टू नी उपर केटला माइनस वन एटले के पाई लॉग वन बाय टू आवो पण जवाब में तमे लखी शको आ बधुं एमसीक्यू माटे के तमने एमसीक्यू में आवो जवाब आप्यो होय तो आपणे आ स्वरूप में फेरवू पड़े बराबर छे ने तो आ स्वाध्यायनी अंदर का तो प्रकरण स्वाध्याय में पण जोवा जशो तो आटलो मोटो दाखलो तो बीजे क्यांय छे नहीं तो दाखला नंबर 16 जी बहु ज अगत्यनो छे तो ध्यान थी तमारे धीरे धीरे गणवानो दरेके दरेक गुणधर्मनो मोटा भागे आपणे उपयोग करेलो ज। चलो तो जरा बाकी होय जे पण ए वीडियो पॉज करी लखी लो एटले आपणे आगळ वधीए दाखला नंबर 17 तरफ। चलो तमे नंबर 16 पूरो करी दीधो हशे आगळ वधीए छीए दाखला नंबर 17। चलो 17 नंबरनी रकम जे छे ए आपणे आगळ दाखलो गणीने आवेला याद होय तो पेलू अपर माइनस लोअर भाग्या बे पेलू शॉर्टकट तमने एमसीक्यू माटे एक सूत्र लखावेलू ने ए छे नंबर 17 नी वात करशू संकलन 0 થી ચલો આને નામ આપી દઉં છું આઈ ધારો કે આઈ બરાબર 0 થી એ વર્ગમૂળમાં એક્સ ના છેદમાં વર્ગમૂળમાં એક્સ વત્તા વર્ગમૂળમાં એ માઇનસ એક્સ ડીએક્સ સમીકરણ નંબર એ સહેલો જ છે દાખલો તું ચલો એક્સની જગ્યાએ લિમિટનો સરવાળો એ વત્તા 0 એટલે એ માઇનસ એક્સ મૂકવામાં આવશે ડાબી બાજુ આઈ જ રહેશે જમણી બાજુ 0 થી એ એક્સની જગ્યાએ એ માઇનસ એક્સ એક્સની જગ્યાએ એ માઇનસ એક્સ એ માઇનસ એક્સની જગ્યાએ પાછા એક્સ સમીકરણ નંબર 2 એક વત્તા 2 કરી લઈએ એટલે આઈ વત્તા આઈ ટુ આઈ થઈ જાય ને એક વત્તા 2 સમીકરણ 1 વત્તા 2
चलो तो आई वत्ता आई एटले थई गया टू आई इज इक्वल टू लिमिट सरखी छे बनेनो छेद पण सरखो छे एक ज वार लखवामां आवे लसा लई लईशुं बन्नेनो ऊपर सरवाळो ઉપરવાળામાંથી રૂટ એક્સ અને આમાંથી રૂટમાં એ માઇનસ એક્સ જોશો તો તમે દેખાશે કે આ તો ઉપર નીચે સરખું છે સરખું સરખું ઉડી જાય વન થઈ જાય વનનું સંકલન એક્સ લિમિટ જીરોથી એ એટલે જવાબ આવ્યો એ માઇનસ જીરો એટલે કે એ કોના બરાબર ટુ આઈ બરાબર મારે તો આઈથી મતલબ છે તો આઈ બરાબર એ બાય ટુ ખ્યાલ આવી જાય ને તો આ થઈ ગયો જવાબ તો જ્યારે સરવાળો વન થતો હોય બે સમીકરણનો ત્યારે એનો જવાબ મેક્સિમમ લિમિટ માઇનસ મિનિમમ લિમિટ ભાગ્યા બે તો મેક્સિમમ એ મિનિમમ ઝીરો ભાગ્યા બે આ જ આપણો અહીંયા જવાબ હોય તો અત્યારે મળ્યો છું બરાબર આ એમસીક્યુ માટે આ વાત કરી આપણે દાખલા નંબર 17 દાખલા નંબર 18 જે આપણે અગાઉ ગણેલો જ છે 0-4 માનાંકમાં એક્સ માઇનસ વન ડી એક્સ ઓકે આને આઈ નામ આપો ના આપો ચાલે એવું જ છે જરૂર નહીં પડવાની પણ આમ છતાં આપણે આપ્યું છે બરાબર છે ચલો હવે માનાંક આવેલે આપણને યાદ આવી જાય કે માનાંક બરાબર ઝીરો મૂકવાના એટલે એક્સની કિંમત મળે કેટલી મળી તો કે એક મળી તો 0-4 હતા આપણી જોડે 0-4 વચ્ચે એક આવવાના તો યસ આવવાના જ છે તો બે લિમિટ ભાગમાં વેચાઈ ગઈ 0-1 અને 1-4 તો ચલો 0-1 પ્લસ 1-4 0-1ની વચ્ચે 0.5 આવે 0.5 મૂકીએ 0.5 માઇનસ 1 એટલે માઇનસ 0.5 માઇનસ આવે છે એટલે આગળ માઇનસ મૂકવા પડી બરાબર સાથે ડીએક્સ 1-4ની વચ્ચેની કોઈપણ કિંમત 2-3 ગમે તે લો અહીંયા મૂકો 2-1 એટલે પ્લસ 1 તો ટૂંકમાં આનો જવાબ પ્લસ થઈ જાય ચલો આગળનું તમને આવડશે આમ છતાં ખાલી સંકલન આપી દઈએ લિમિટ તમે મૂકજો અને સાદરૂપ આપી દેજો આગળના માઇનસ એમના એમ એક્સનું સંકલન એક્સ સ્ક્વેર બાય 2 1નું સંકલન એક્સ લિમિટ ફ્રોમ 0-1 પ્લસ એક્સનું સંકલન એક્સ સ્ક્વેર બાય 2 માઇનસ 1નું સંકલન એક્સ લિમિટ 1થી લઈને 4 આગળનું કામકાજ તમે જાતે જ પૂરું કરજો ખ્યાલ આવી જાય છે ને તો આ વાત કરી આપણે દાખલા નંબર 16, 17 અને 18ની ચલો હવે આગળનો દાખલો દાખલા નંબર 19 છે સાબિત કરવાનો દાખલો છે ને બહુ સહેલો છે એફ અને જી બે વિધેય છે જેના માટે રકમ આપી દીધું છે કે એફ ઓફ એક્સ અને એફ ઓફ એ માઇનસ એક્સ બંને સરખા છે જ્યારે જી ઓફ એક્સ અને જી ઓફ એ માઇનસ એક્સનો સરવાળો 4 છે આ બંનેનો ઉપયોગ આપણે કરી શકીએ દ્વારા વ્યાખ્યાયિત હોય તો સાબિત કરો કે આ આપણે સાબિત કરવાનું છે તો સાબિત કરવું છે તો ડાબી બાજુથી હું શરૂઆત કરું ચલો તો ડાબી બાજુ લખી દઈએ ડાબામાં તમને દેખાય 0-A એફ એક્સ ઇન્ટુ જી એક્સ ડી એક્સ ખ્યાલ આવી ગયો એટલો તો ડાબી બાજુ લખી છે હવે એક્સની જગ્યાએ નિયમ પ્રમાણે આપણે લિમિટનો સરવાળો માઇનસ એક્સ એટલે કે એ માઇનસ એક્સ મૂકવાના જોતા રહેજો 0-A આગળ એમના એમ છે એક્સની જગ્યાએ એ માઇનસ એક્સ આમાં પણ અને આમાં પણ ખ્યાલ આવી ગયો આપણને ચલો હવે એફ ઓફ એ માઇનસ એક્સ રકમ આપેલા છે એફ એક્સ તો આની જગ્યાએ હું લખી શકું એફ એક્સ ઇન્ટુ જી ઓફ એ માઇનસ એક્સ અહીંયાથી સૂત્રનો કરતા બનશે તો શું થઈ જશે 4-g(x) ખબર પડી ને આને સૂત્રનો કરતા બનાવીએ તો 4 હતા જી ઓફ એક્સ સામે જાય એટલે અહીંયા મેં લખી નાખ્યા 4-g(x) બ્રેકેટ કમ્પ્લીટ ડીએક્સ કંઈથી લાયા રકમ પરથી એટલે આપણે પક્ષ લખી શકીએ બરાબર રકમમાંથી લાયા હોય એટલે એને પક્ષ લખી દો ઠીક છે ને ચલો તો હવે મારે અહીંયા અંદર ગુણાકાર કરવો પડશે તો 0-A એફ એક્સ ઇન્ટુ 4 એટલે 4 વખત એફ ઓફ એક્સ ડીએક્સ માઇનસ 0-A એફ એક્સ ઇન્ટુ જીએક્સ ડીએક્સ ઓકે હવે એફ એક્સ જીએક્સ ડીએક્સ તો રકમમાં આપેલા મતલબ ડાબી બાજુ તો આપણે એનો ઉપયોગ કરવો હોય તો એને કંઈક નામ આપવું પડે તો ચલો હું અત્યારે જે ડાબી બાજુ લખી હતી એને જ નામ આપી દઉં અત્યારે આઈ આ આપણા માટે ડાબી બાજુ જ છે પણ મેં પહેલેથી એને નામ આપી દીધું ધારો કે કરીને આઈ બરાબર બરાબર કારણ કે એનો ઉપયોગ અહીંયા કરવાનો વારો આવે છે તો આની જગ્યાએ હું શું લખી શકું આઈ લખી શકું તો આની જગ્યાએ હું આઈ લખી દઈશ ડાબી બાજુ તો આઈ હતા જ આ 4 અચળોવાથી 12 0-A એફ એક્સ ડીએક્સ અને આની જગ્યાએ સમીકરણ 1 નામ આપી દો 2 આપી દો અને બંનેનો સરવાળો કરો તો પણ ચાલે બાકી જો આની કિંમત તમને બેઠી દેખાય એની જગ્યાએ આઈ લખાય એવું જ તમે અહીંયા આઈ લખી નાખ્યા સમીકરણ 1 કહી દો અને કૌંસમાં લખી દઉં સમીકરણ 1 પરથી કાં તો તમે બંને સમીકરણને નામ આપો 1-2 અને પછી એમનો સરવાળો કરો તો પણ ચાલે આ માઇનસ આઈ આ બાજુ આવશે ડાબી બાજુ 1 આઈ હતા આ માઇનસ આઈ અને આ પ્લસ આઈ આઈ વત્તા આઈ એટલે 2i થઈ જાય 4 વખત 0-A એફ એક્સ ડીએક્સ તો અહીંયા 2-2 4 થઈ જાય એટલે આઈ બરાબર
બે વખત 0 થી એ એફ એક્સ ડીએક્સ અને તમે જોશો તો આઈને આપણે ડાબી બાજુ આપેલા અને જે સાબિત કરવાનું 2 ટાઈમ 0 થી એફ એક્સ ડીએક્સ એ આપણને અહીંયા મળી ગયું છે તો ઇઝ ઇક્વલ ટુ શું કહી શકીએ જમણી બાજુ તો આઈ જે છે આપણા માટે ડાબી બાજુ હતી અને જવાબ મળ્યો હમણાં એ આપણા માટે જમણી બાજુ ડાબા બરાબર જવાબ ખ્યાલ આવી જાય તો બહુ જ સહેલો દાખલો છે જેમાં બંને ગુણધર્મનો ઉપયોગ ગુણધર્મ નથી પણ શરત જે આપી છે એનો અહીંયા ઉપયોગ કરો સાદરૂપ આપણને દાખલાનો જવાબ લાવ્યો ચલો આગળ વધીએ છેલ્લા બે એમસીક્યુ છે 20 નંબર અને 21 નંબર જરા જોતા રહેજો 20 નંબરમાં માઇનસ પાઇ બાય ટુથી પાઇ બાય ટુ હવે આવી લિમિટ આપે એટલે આપણે યુગમાં યુગ ચેક કરવાનું હવે આ એમસીક્યુ છે તો કંઈ બહુ મોટી રીત નહીં કરી આપણે આપણને એટલું ખબર છે કે આવી લિમિટ હોય વિધેય અયુગ્મ હોય તો જવાબ શૂન્ય થઈ જાય અને યુગ્મ હોય તો બે વડે ગુણવું પડે તો એક્સનો ઘન આને શું કહીએ આપણે અયુગ્મ કહીએ અયુગ્મ હોય તો એના માટે જવાબ ઝીરો આવશે એક્સ ઇન્ટુ કોસ એક્સ કોસ એક્સ તો યુગ્મ છે માઇનસ ખાઈ જાય એટલે એને યુગ્મ કહેવાય અને એક્સ શું થઈ જશે અયુગ્મ એક્સની અયુગ્મ ઘાત એક્સની એક ઘાત કહેવાય એક્સ એટલે એક્સની એક ઘાત ઘાત અયુગ્મ છે તો માઇનસની એક ઘાત તમને માઇનસ આપશે તો ટૂંકમાં આ અયુગ્મ ગુણ્યા યુગ્મ યુગ્મ અને અયુગ્મનો ગુણાકાર તમને હંમેશા અયુગ્મ જ મળે તો આ પણ આપણા માટે શું થઈ જાય છે અયુગ્મ તો અયુગ્મના જવાબ તો તમને ઝીરો જ મળવાના છે ટેનની પાંચ ટેન પણ અયુગ્મ છે અને એની પાંચ ઘાત પણ અયુગ્મ જ કહેવાય તો આ પણ અયુગ્મ એટલે એનો જવાબ પણ ઝીરો અને વન જેને આપણે યુગ્મ કહી શકીએ અયુગ્મ કહી શકીએ નહીં બરાબર તો આ બધાનો તો જવાબ ઝીરો જ છે ગુણધર્મ પ્રમાણે એટલે એના માટે તો શોધવાનું જ નહીં ખાલી છેલ્લા વન માટે શોધવાનું તો માઇનસ પાઇ બાય ટુથી પ્લસ પાઇ બાય ટુ આ બધા તો ઝીરો થઈ ગયા બરાબર ઝીરો લખવાના નહીં ડાયરેક્ટલી આપણે વધ્યું લખીએ વન ડીએક્સ વનનું સંકલન એક્સ લિમિટ માઇનસ પાઇ બાય ટુથી પ્લસ પાઇ બાય ટુ અપર માઇનસ લોઅર અપર એટલે પાઇ બાય ટુ માઇનસ લોઅર એટલે માઇનસ પાઇ બાય ટુ ભેગા કર્યા ત્યારે ટુ પાઈ અપન ટુ એટલે કે પાઈ તો જ્યાં તમને વિકલ્પમાં પાઈ દેખાય એ તમારા માટે જવાબ થઈ જાય ખ્યાલ આવી ગયો ને તો બહુ જ સહેલો અને નાનકડો એવો એમસીક્યુ છે આ બધા અયુગ્મ હોવાથી જવાબ ઝીરો ડાયરેક્ટ અને આ તમે ડાયરેક્ટલી સંકલન લેશો અને જવાબ મેળવશો બરાબર છે ચલો એના પછી દાખલા નંબર 21 છે આપેલી રકમ છે નામ આપી દઉં છું ધારો કે આઈ બરાબર 0 થી પાઈ બાય ટુ લોગ 4 વત્તા આ રકમ જેને નામ આપી દીધું આપણે આઈ સમીકરણ નંબર 1 કહી દઈએ ચલો આપી દીધું સમીકરણ નંબર 1 હવે એક્સની જગ્યાએ શું મૂકવાનું યાદ આવી જાય ને લિમિટનો સરવાળો માઇનસ એક્સ તો એક્સની જગ્યાએ પાઈ બાય ટુ વત્તા 0 પાઈ બાય ટુ માઇનસ એક્સ આપણે મૂકવાના થાય તો પાઈ બાય ટુ માઇનસ એક્સ સૌથી વધારે ઉપયોગમાં આવનારો ગુણધર્મ લિમિટનો સરવાળો માઇનસ એક્સ ચલો જરા મૂકી દઈએ તો 0 થી પાઈ બાય ટુ એમના એમ છે લખ્યા લોગ કૌંસમાં 4 વત્તા 3 એમસીક્યુ છે આ પણ એટલે આપણે થોડું એક ઉતાવળ રાખશું સાઇનમાં પાઈ બાય ટુ માઇનસ એક્સ મૂકીને વિધેય બદલાઈ જાય સાઇનનું શું થઈ જાય કોસ થઈ જાય તો મેં લખી નાખ્યા કોસ એક્સ છેદમાં 4 વત્તા 3 કોસ પાઈ બાય ટુ માઇનસ એક્સ કોસનું વિધેય બદલાઈને શું થઈ જાય સાઇન થઈ જાય તો મેં લખી નાખ્યા સાઇન એક્સ સાથે ડીએક્સ સમીકરણ નંબર 2 ચલો બંને સમીકરણનો સરવાળો કરશું આપણે સમીકરણ 1 વત્તા 2 બરાબર ને તો બંને બાજુ ડાબી બાજુ તમે જોશો તો આઈ જ છે આઈ વત્તા આઈ એટલે 2i લિમિટ તો સરખી જ છે અને જો જેનો સરવાળો કરવો છે એમાં બંને જગ્યાએ લોગ છે અને લોગ વત્તા લોગ કરીએ એટલે કે બે લોગનો સરવાળો એટલે એક લોગનો ગુણાકાર તો આપણે લોગ લખું છું અને અંદર જે છે એમનો અંદર અંદર ગુણાકાર આ 4 વત્તા 3 સાઇન એક્સ અને છેદમાં 4 વત્તા 3 કોસ એક્સ એનો ગુણાકાર આર આઈ લોગની અંદરવાળા સાથે 4 વત્તા 3 કોસ એક્સ અને છેદમાં 4 વત્તા 3 સાઇન એક્સ બરાબર બે લોગનો સરવાળો એટલે એક લોગનો ગુણાકાર તમે જોશો તો ઉપર નીચે બધું ઉડી જાય છે લોગની અંદર 4 3 કોસ એક્સ અને 4 વત્તા 3 સાઇન એક્સ ઉડી ગયા લોગ ઉડી ગયા પછી 1 વધે છે તો આ 2i બરાબર 0 થી પાઈ બાય 2 લોગ 1 ડીએક્સ પણ લોગ 1 એટલે તમે શું કહેશો 0 તો લોગ 1 0 હોય એટલે આખું પદ એ 0 થઈ ગયું મારે આઈ શોધવા હતા તો આઈ બરાબર પણ 0/2 શું થઈ જશે એ 0 તો આપણો જવાબ આવી જશે 0 બરાબર જે પણ વિકલ્પ હોય એ બી સીડી એ નક્કી કરી દેજો ઠીક છે ને તો વાત કરીએ આપણે દાખલા નંબર 20 અને દાખલા નંબર 21 અને સાથે સ્વાધ્યાય 7.11 અહીંયા પૂરું થાય છે